أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، والصلاة والسلام على سيدنا ونبينا بالقاسم مصطفى محمد. قال الله الحكيم في كتابه الكريم، بسم الله الرحمن الرحيم، قل لا أسألكم عليه أجرا إلا المودة في القربى. خداوند عالم قرآن مجید میں ارشاد فرمائے کہ رسول تمہیں یہ لوگوں نے کہہ دیو کہ جو لوگوں تمہوں نے رسالت نہ بدلامہ کہیں اپا مانگے چھے، انہوں نے کہہ دیو کہ تمہوں نے کہیں تھی خبتو سوائے کہ تمہارا اہل بیت ساتھے، تمہارا شزارو ساتھے مودت انہیں محبت رکھے. ریزن دوستو، امام علی النقی علیہ الصلوۃ والسلام نے شہادت امام زمان علیہ الصلوۃ والسلام نے پرسو پیش کری چھے، انے تمو بدا جا کھوجا ٹیلیویژن تھی آ پروگرام نے جویا چھو، تمام مؤمن مؤمنات بھائیو بہنو نوجوانو انے بچاؤ نے آ شہادت نو پرسو پیش کروام آوے چھے. امام نے مختصر حالات مختصر زندگی نا بارا ماں تماش سمکس بیان کرو مانگو چھو کہ امام جنو نام علی حدو انے امنا بے مشہور انے معروف لقب ہتا، ایک لقب ہتو امنو نقی انے بیجو لقب ہتو حادی. جانے اپنے دعائے توسل پڑھیے چھے تو دعائے توسل نا اندر بھی امنا بے لقب ہو بیان کرم آوے چھے، نقی انے حادی بے لقب امنا بیان کرم آوے چھے. حادی نو ارتھ تھا چھے ہدایت کروا وڑو. امنی کنیت ابو الحسن ہتی کیم کہ امنا دکرا جہتا امام حسن عسکری علیہ السلام ہتا، انا کارنے امنی کنیت ابو الحسن رکھو ماوی. امنا پپن نام محمد ہتو અને એમનું માનું નામ સમાના ખાતુન હતું. ઇમામની શહાદત 3 રજબ 254 હિજરી દિવસા સેકન્ડ કાત હિજરીમાં એમની શહાદત થઈ. એમની શહાદત સામરામાં થઈ અને એમનો રોઝો બી સામરામાં જ બનાવવામાં આવ્યો. ઇમામને જે જાહેર આપ્યું એ કાતિલનું નામ છે મુતવકિલ. અને મુતવકિલ ખાવામાં જે ઇમામ ખાઈ રહ્યા હતા એમના ખાવામાં ઝહેર નાખીને ઇમામને ઝહેર આપે છે. અને એ ઝહેરનું અસર ઇમામના શરીરમાં એટલું ફેલાઈ ગયું કે ઇમામને એ ઝહેરથી શહાદત નસીબ થઈ. ઇમામની શહાદત વખતે જે ઉંમર હતી 42 વર્ષ, અને ઇમામને જે ઇમામતનો જે ઓહદો મળ્યો એ ઓહદાને 33 વર્ષ સુધી પોતે ઇમામ સંભાળ્યા. કેમ કે બચપનામાં જ 8 યા 9 વર્ષની ઉંમરથી ઇમામની એ જ વખતે ઇમામના પપ્પા ઇમામ મોહમ્મદ તકી અલૈહિસ્સલામનો ઇન્તેકાલ થઈ ગયો. એટલે આપણે સમજીએ કે 8 યા 9 વર્ષના જ ઇમામ હતા ત્યારે ઇમામ યતીમ થઈ ગયા અને ઇમામ યતીમીની જિંદગી પસાર કરી રહ્યા હતા. મુતવકિલ અબ્બાસી કે જે જેના માટે આપણા પહેલા ઇમામ ઇમામ અલી અલૈહિસ્સલામ બયાન કરી ગયા કે બની અબ્બાસની હુકુમતમાં જે 10મો માણસ આવશે, જે 10મો ખલીફા આવશે બની અબ્બાસની હુકુમતમાં, એ સૌથી વધારે વધારે ખરાબ માણસ હશે. અને મુતવકિલ અબ્બાસી માટે બયાન કરવામાં આવે છે જેના માટે ઓલમાઓ અને ઝાકિરીન મિંબર ઉપરથી હંમેશા બયાન કરી ગયા છે કે મુતવકિલ અબ્બાસીએ પોતાના જમાનામાં ઇમામ હુસૈન ઇસ્લામના રોઝાને ખરાબ કર્યો હતો, તોડી નાખ્યો હતો. અને એક નદી, એક પાણીની નદી લઈને નહેર ફુરાતમાંથી ખેંચીને લઈ આવ્યો હતો તાકે ઇમામ હુસૈન ઇસ્લામના રોઝાને બરબાદ કરી નાખવામાં આવે, ખરાબ કરી નાખવામાં આવે. પણ મુઅજ્જિઝો એવો બન્યો કે પાણી ઇમામ હુસૈનના રોઝા સુધી તો આવ્યું પણ પાણી ઇમામ હુસૈનની કબ્ર તરફ ચારે તરફ ફરતો રહ્યો પણ ઇમામની કબ્ર ઉપર પાણી ના ચડ્યું
અને ઇમામની કબ્રને ખરાબ થવાથી બચાવી નાખ્યું. તો ઇમામની જિંદગીના એક બે વસ્તુ તમારા સાહેબ બયાન કરું કે જ્યારે રોમનો બાદશાહ મુતવક્કિલ પાસે એક પૈગામ મોકલાવે છે કે બયાન કરો કે કુરાન મજીદમાં એ કયો સૂરો છે કે જેના અંદર આ સાત વસ્તુઓ ના હોય, આ સાત શબ્દો ના હોય. પહેલો શબ્દ ફે, બીજું જીમ, ત્રીજું ખે, ચોથું ઝે, પાંચમું શીન, છઠ્ઠું છે ઝોય અને સાતમું છે ફે. મુતવક્કિલ અબ્બાસીએ તમામ લોકોને ભેગા કર્યા અને સવાલ કરે છે કે આ કુરાન મજીદમાં કયો સૂરો છે, કેમ કે રોમનો બાદશાહ આ સવાલ કર્યો છે. જેટલા બી એના દરબારમાં જે આલિમો હતા એ જવાબ ના દઈ શક્યા. આખિરકાર આપણા દસમા ઇમામ ઇમામે આલી નખી અલી સલાતુ વસલામને બોલાવવામાં આવ્યો અને એમનો સવાલ કરવામાં આવ્યો કે મૌલા એ કયો સૂરો છે કે જેના અંદર આ વસ્તુઓ નથી, આ શબ્દો નથી. તો ઇમામ ફરમાવે છે કે એમાં પૂછવાની શું વાત છે, સામેની વસ્તુ છે સૂર અલહમદ, તમે જોઈ લો, સૂર અલહમદમાં આ સાથે વસ્તુ નહીં મળે તમને. તો મુતવક્કિલ અબ્બાસ સવાલ કરે છે કે શું કારણે આ બધી વસ્તુઓ, આ બધી આ બધા શબ્દો કુરાન મજીદમાં સૂર અલહમદમાં નથી. તો ઇમામ ફરમાવે છે કે સૂર અલહમદ રહેમતનો સૂરો છે જેના અંદર આપણે ખુદાવંદ આલમને રહમાન અને રહીમ કરીને બોલાવે છે. તો રહેમતના સૂરામાં આ અઝાબની વસ્તુઓ ના હોય, એના કારણે ખુદાવંદ આલમે આ સાત શબ્દોને સૂર અલહમદમાં નથી રાખ્યો. બીજો એક વાક્ય જે ઇમામ માટે મળે છે કે એક વખતે ઇસહાક બિન અબ્દુલ્લાહ બયાન કરે છે કે મારા પપ્પા અને મારા ચચાના દરમિયાનમાં બહેસ થઈ ગઈ, વાતો થવા લાગી કે એ ચાર દિવસો કયા છે વર્ષના અંદર જે સૌથી વધારે ફઝિલત ધરાવતા હોય છે, અને એના અંદર અગર કોઈ માણસ રોઝો રાખે છે એ ચાર દિવસોમાં તો ખુદાવંદ આલમ એને 70 વર્ષની ઇબાદતનો સવાબ અતા કરી રહ્યો છે. તો જ્યારે આ બે ભાઈઓના વચમાં બહેસ થઈ તો એ લોકો કહે છે કે હાલો આપણે ફેસલો ઇમામ પાસે જઈને સાંભળીએ કે ઇમામ શું બયાન કરવા માંગે છે આ ચાર દિવસો માટે. જ્યારે ઇમામે આલી નકી અલી સલાતુ વસલામ પાસે પહોંચે છે, પહોંચે છે, સવાલ કરે છે કે મોરા એ ચાર દિવસો કયા છે કે જે સૌથી વધારે ફઝિલતો ધરાવે છે, અને એ દિવસોમાં અગર કોઈ માણસ રોઝો રાખે છે તો 70 વર્ષની ઇબાદતનો સવાબ એને અતા કરવામાં આવે છે. ઇમામ ફરમાવે છે કે ચાર દિવસો આ મુજબ છે. પહેલો દિવસ 17મી રબિયુલ અવ્વલ કે જે દિવસે રસૂલ ખુદાની વિલાદત થઈ. બીજો દિવસ 27મી એટલે 62મી રજબ જે દિવસે રસૂલ ખુદાને નબુવત મળી અને જે રાતના રસૂલ ખુદા મેરાજ ઉપર ગયા. ત્રીજો દિવસ 25મી ઝિલકાદ 62 ઝિલકાદ જે દિવસે ખુદાવંદ આલમે આ દુનિયામાં જમીન પાથર્યો. અને ચોથો દિવસ છે 18મી ઝિલહજ જે દિવસે આપણે ઈદે ગદીના નામથી યાદ કરીએ છીએ, જે દિવસે આપણા પહેલા ઇમામ ઇમામે આલી અસલાતુ વસલામને ખિલાફત નસીબ થઈ. તો આ ચાર દિવસોમાં અગર કોઈ માણસ રોઝો રાખે છે બહુ જ ફઝિલતના દિવસ છે. અગર આ ચાર દિવસોમાં કોઈ રોઝો રાખે છે તો ખુદાવંદ આલમ એને 70 વર્ષની ઇબાદતનો સવાબ અતા કરે છે. તો આપણા પાસે મોકો છે, અગર આપણને એ દિવસ સુધી ખુદાવંદ આલમ જિંદગી આપે. 27 રજબ આ જ મહિનામાં છે જેને આપણે મેરાજનો દિવસ યાદ કરીએ છીએ, મેરાજની રાત અને નબુવત જે રસૂલ ખુદાને મળી એ દિવસને આપણે યાદ કરીએ છીએ. અગર આપણને ખુદા તૌફીક આપે તો એ દિવસે આપણે ઇન્શાઅલ્લાહ રોઝો રાખીએ અને રોઝો રાખીને આપણે સવાબ હાસિલ કરીએ. ઇમામની એક હદીસ અને આ ઝહેમત તમામ કરવા માંગુ છું. ઇમામની હદીસ છે, ઇમામ હદીસમાં ઇશાર ફરમાય છે કે લોકો દુનિયામાં પૈસા માલ અને દૌલતથી ઇજ્જત હાસિલ કરે છે, પોતાને વખાણે છે, પણ આખિરતમાં એ જ લોકોના આમાલ એમને કામ આવશે. તો આપણને જે ખુદાવંદ આલમ પેદા કર્યો છે એ બીજી જિંદગી માટે પેદા કર્યો છે. દુનિયા આપણા માટે એક ઇમ્તિહાન અને એક્ઝામ છે. તો આપણે એ આ બધી જિંદગી જ્યાં હંમેશા હંમેશા રહેવાનું છે વા માટે આપણે અહીંયાથી જ ભાતું મોકલીએ, આપણા આમાલને આપણે સારા કરીએ. અગર આમાલ આપણા સારા હશે, વાજિબાતને આપણે સરખીથી અંજામ દેશું અને હરામ વસ્તુથી આપણે રોકાશું, હરામ વસ્તુથી આપણને આપણે રોકી નાખશું, તો વા
अमल थकी जे आपणे दुनियामां अमल कर्या छे एनाथी ज आपणे बदलो मळवानो छे, न माल अने दौलत, न औलाद अने बीजी कोई वस्तु आपणे ए दिवसे कंई काम नथी आवनी। खुदावंद आलम पासे दुआ छे, खुदावंद आलम आपणे वधारे वधारे नेक अमल करवानी तौफीक अता फरमावे अने गुनाहोथी बचवानी तौफीक अता फरमावे। वस्सलामु अलैकुम व रहमतुल्लाहि व बरकातुहु।